હેલો દોસ્તો, ગામડીઓ કારીગર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। જે તમે આ લોખંડ જોઈ રહ્યા છો એ સબસિડીના મેળાનું છે। એ આપણે એનું કેસી કેમ બનાવી હું તમને દેખાડું। તો મિત્રો, આ રીતની કેસી આવશે આમાં સબસિડી મેળામાં। અને સબસિડી મેળાની લંબાઈ 36 ફૂટ અને પહોળાઈ 20 ફૂટ રાખવાની આવશે। એટલી તો મિનિમમ રાખવાની રહેશે અને લાંબી તમે જેવડી કરવી હોય એવડી કરી શકો છો। અને ઊભા પાઇપ મારવામાં આવશે, આડી ભરતી આવતી નથી, બરોબર। અને એનું સ્ટ્રક્ચર ઊભું કરીએ આપણે તો આવી રીતનું એનું ઊભું કરવાનું આવે છે। અને આપણે આ ફોલ્ડિંગ બનાવેલું છે બોલવાળું। હવે આપણે કેસી ઊભી કરશું, જે કઈ રીતની ઊભી થાય છે તે તમે જોઈ શકો છો। એવી રીતની આપણે જે બે કેસી ઊભી કરવાની બાકી હતી એટલે એ કરી નાખીએ અને પછી ઉપર પાઇપ ચડાવી દઈએ। પછી વિડીયો પૂરો થાય ત્યારે હું તમને
તો આપણે પાઇપ ને કેસી ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એમાં માલ ને એવું નાખી દેવું ને પછી પાછા પતરા ચડાવી દઈએ. હવે તો આવી રીતના પતરા ચડાવવાના આવશે. જો તમે આ કઈ રીતના પતરા ચડાવ્યા છે એ. હા, રસિકભાઈ આપણે વોલ પાડશે આગળ હમણાં. અત્યારે એ હુક પકડીને ઊભા છે. હા, એને સીતારામ કીધા છે આપણને. હા, તો જો એ વોલ પાડે છે, એમાં હુક પરાવવાનો રહેશે. બરોબર. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.